ગોવામાં આ વર્ષે ઓક્ટોબર નવેમ્બરમાં રમાયેલી નેશનલ ગેમ્સ 2023 સાથે જોડાયેલા મોટા સમાચાર સામે આવ્યા છે. 20થી વધુ ખેલાડીઓએ પ્રતિબંધિત નશીલા પદાર્થનું સેવન કર્યું હોવાનું સામે આવતા ખળભળાટ મચ્યો છે. આ ઘટનાની ગંભીરતાને જોતા નેશનલ એન્ટી ડેપિંગ એજન્સીએ મોટી કાર્યવાહી કરીને તમામને કામ ચલાવ ધોરણે સસ્પેન્ડ કરી દીધા છે. તો મળતી માહિતી અનુસાર 20થી વધુ એથ્લેટિક્સનો ડોપ ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. નેશનલ એન્ટી ડોપિંગ એજન્સી ગત 25 ઓક્ટોબરથી 9 નવેમ્બર દરમિયાન ભાગ લેનારા ખેલાડીઓના ડોપના નમૂના લીધા હતા. કેટલાક રમતવીરોએ ચંદ્રકો જીત્યા હતા, જ્યારે કેટલાક આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ પણ તેનો ભાગ હતા. તો સૂત્રોના જણાવ્યા અનુસાર જે લોકો સાબિત થયા છે તેમાંથી 9 ટ્રેક એન્ડ ફિલ્ડ એથ્લેટિક્સ છે. આ સિવાય 7 વેઇટ લિફ્ટર પણ આ લિસ્ટમાં સામેલ છે. ડોપ ટેસ્ટમાં ફેલ થનારા ખેલાડીઓમાં કોમનવેલ્થ ચેમ્પિયનશીપના મેડાલિસ્ટનો પણ સમાવેશ થાય છે. કોમનવેલ્થ ચેમ્પિયનશીપની 2 વખતની બ્રોન્ઝ મેડલ વિજેતા વંદના ગુપ્તાએ 7 વેઇટ લિફ્ટર્સમાં સામેલ છે, જેમણે ડોપિંગમાં પોઝિટિવ નીકળ્યા હતા. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ.